હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજે આપણે નાના મોટા બધાને ભાવે એવો ટેસ્ટી અને હેલ્ધી ગાજરનો હલવો બનાવીશું. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી મારા દરેક રેસીપીના વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હલવો બનાવવાનું શરૂ કરીએ. હલવો બનાવવા માટે મેં આ દેશી ગાજર લીધેલા છે. મેં આશરે 12 થી 13 નંગ એટલે કે 1 કિલો જેવા ગાજર લીધેલા છે. ગાજરને મેં આ રીતે છાલ ઉતારીને લીધેલા છે અને તેની ઉપરનો ભાગ પણ આ રીતે કટ કરી લીધો છે. હવે આપણે તેને ખમણી લઈશું. ગાજરને ખમણવા માટે મેં આ થોડી જાડી ખમણીનો ઉપયોગ કર્યો છે. ગાજરને આ રીતે ખમણી લેવાના છે. ગાજરને બધી સાઈડથી આ રીતે ફરતા ફરતા ખમણવાના છે, જેથી તેનો વચ્ચેનો ભાગ આ રીતે નીકળી જશે. આ રીતે આપણે બધા ગાજરનું ખમણ રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં આ બધા ગાજરનું ખમણ કરી લીધું છે. હવે આપણે હલવો બનાવીશું. હલવો બનાવવા માટે મેં આ એક કઢાઈ લીધેલી છે, જેમાં મેં 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી આપણું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે આ રીતે ગાજરને એડ કરીશું. હવે આપણે ચમચાથી આ રીતે ઉપર નીચે હલાવતા રહીશું. ગાજરને એકદમ સરસ રીતે ઘીમાં 2 થી 3 મિનિટ માટે સાતળી લેવાના છે. તમે ગાજરના હલવાને કુકરમાં પણ બનાવી શકો છો, પણ કઢાઈમાં બનાવવાથી તેનો ટેસ્ટ વધારે સારો લાગે છે. ગાજરને મેં 2 થી 3 મિનિટ માટે સાતળી લીધા છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. મેં 2 ગ્લાસથી થોડું ઉપર દૂધ એડ કર્યું છે, એટલે કે અડધો લીટર જેટલું દૂધ એડ કર્યું છે. હવે ફૂલ ગેસની ફ્લેમ પર આપણે ગાજરને સાતળવાના છે. હવે ફૂલ ગેસની ફ્લેમ પર આપણે ગાજરને આ રીતે ચડવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે ચમચાથી વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. દૂધ એકદમ સરસ ઉપર આવવા લાગ્યું છે અને ઉપર બબલ્સ પણ આવવા લાગ્યા છે. દૂધનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. આ રીતે આપણે ઉપર ડીશ ઢાંકીને 15 થી 20 મિનિટ માટે ગાજરને ચડવા દઈશું. 15 થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો
આપણો ગાજરના હલવામાં દૂધ અડધાથી ઉપર જેવું બળી ગયું છે. હવે થોડી વાર માટે હજી ચલાવતા રહેવું. આ રીતે આપણે ગાજરને ચેક કરી લઈશું. ગાજરમાંથી બધું દૂધ બળી જાય ત્યાં સુધી ગાજરને આ રીતે ચલાવતા રહેશું. તમે જોઈ શકો છો ગાજરમાંથી બધું દૂધ એકદમ સરસ રીતે બળી ગયું છે અને આપણા ગાજર પણ એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયા છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. મેં આશરે 1 વાટકી જેટલી ખાંડ એડ કરી છે. ગાજર મીઠા હોય છે તેથી આપણે ખાંડનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. જો તમને વધારે ગળ્યો ભાવતો હોય તો તમે વધારે ખાંડ એડ કરી શકો છો. હવે આ રીતે ખાંડનું પણ પાણી થશે એટલે 10 થી 15 મિનિટ માટે આ પાણીને પણ બળવા દઈશું. હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે અને ખાંડ પણ એકદમ સરસ તેમાં મેલ્ટ થઈ ગઈ છે અને હલવો પણ થોડો ડ્રાય થવા લાગ્યો છે. હવે આપણે ઉપરથી 1 ચમચી જેટલી મલાઈ એડ કરીશું. મલાઈ નાખવાથી ગાજરના હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એકદમ સરસ દાણેદાર એવો ગાજરનો હલવો બને છે. ગાજરનો હલવો બનાવવા માટે નોનસ્ટિક કઢાઈ અથવા તો થોડી જાડી કઢાઈનો ઉપયોગ કરવો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ગાજરનો હલવો. હવે આપણે તેમાં ઉપરથી કાજુ બદામ આ રીતે એડ કરીશું. કાજુ બદામને મેં આ રીતે ઝીણું ખમણ કરી લીધેલું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ઉપરથી તેમાં કાજુ બદામ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે હેલ્ધી અને ટેસ્ટી એવો ગાજરનો હલવો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને કોમેન્ટ્સ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.